નમસ્તે મિત્રો, પરફેક્ટ ઇંગ્લિશ ક્લાસીસમાં એકવાર ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું ઘણા બધા સમય પછી તમારા સમક્ષ એક નવી ચેલેન્જ સાથે આવ્યો છું. મિત્રો, હવે પછી તમને મારી YouTube ચેનલ ઉપર આ બધા જ ટોપિક ઉપર વિડિયો જોવા મળશે. તો મિત્રો, જો તમે આ બધા જ ટોપિક ઉપર વિડિયો જોવા માંગતા હોય અને તેમાંથી કંઈ શીખવા માંગતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, આજે ટોપિક નાઉન ઉપર વિડિયો બનાવવામાં આવ્યો છે. તો તમે તે જોઈ લ્યો અને તેમાંથી કંઈક શીખી લ્યો. તો આવો મિત્રો, હવે આ વિડિયોને આગળ વધારીએ. મિત્રો, નાઉન એટલે નામ. નાઉન એટલે નામ. આ દુનિયાની અંદર કોઈ પણ વસ્તુ હોય, વ્યક્તિ હોય કે સ્થળ હોય, તેને આપણે નામ દ્વારા ઓળખીએ છીએ. તો જેમનું પણ નામ હોય તેમને નાઉન કહેવામાં આવે છે. દાખલા તરીકે પેન, મોબાઈલ, ટેબલ, ખુરશી, બુક, પાણી, આ બધું એક નામ છે અને નામ છે એ બધું નાઉન છે. તો જેમનું પણ નામ હોય તેમને નાઉન તરીકે ઓળખવામાં છે. અને નાઉનના મુખ્ય બે પ્રકાર છે. પ્રથમ પ્રકાર છે કાઉન્ટ નાઉન, કે જેમને ગણી શકાય. કાઉન્ટ એટલે ગણી શકાય અને નોન કાઉન્ટ એટલે ગણી ના શકાય. તો કાઉન્ટ નાઉનના મુખ્ય જોઈએ તો ત્રણ પ્રકાર પડે છે મિત્રો. એમાંનો પહેલો છે જાતિવાચક નામ. પહેલો પ્રકાર છે ગણી શકાય તેવા નામનો પહેલો પ્રકાર છે જાતિવાચક નામ. એવા નામ કે જેમનું નામ લેવાથી આખી જાતિનો ઉલ્લેખ થતો હોય. કોઈ એક નહીં પણ આખી જાતિ, તેમની અંદર જેટલા પણ સમાવેશ થાય છે બધાનો ઉલ્લેખ થતો હોય તો તેને જાતિવાચક નામ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ટેબલ. તો ટેબલનું હું નામ લઉં, જેટલી દુનિયાની અંદર જેટલા ટેબલ છે હું બધા જ ટેબલની વાત કરું, હું કોઈ એક ટેબલની વાત નથી કરતો. ત્રીજા ડોગ. ડોગ એટલે કે દુનિયાની અંદર જેટલા પણ કૂતરા છે હું બધા જ કૂતરાની વાત કરું છું. ડોગ. ત્યાર પછી બુક, મેન, શેર, પેન, એપલ, એલિફન્ટ. તો આ આખી જાતિનો ઉલ્લેખ કરે છે. કાઉ. તો આખી જાતિનો ઉલ્લેખ કરે છે, કોઈ એક નહીં. તો હંમેશા કોમન નાઉનની સાથે આર્ટિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો. એટલે આ બધી સાથે આર્ટિકલ્સનો ઉપયોગ થશે. કોમન નાઉનની સાથે જ આર્ટિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો પ્રોપર નાઉન. અને પ્રોપર નાઉન એટલે કે વ્યક્તિવાચક નામ. ને વ્યક્તિવાચક નામ એટલે કે એવા નામ કે જેમનું નામ લેવાથી સ્થળ, વસ્તુ કે વ્યક્તિનું નામ લેવાથી તે સ્થળ, વ્યક્તિ કે વસ્તુ આપણી આંખોની સામે આવે, આપણે દેખાય, તેની આકૃતિને આપણે મહેસૂસ કરી શકીએ, તે પ્રોપર નાઉન તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે હું વિરાટ કોહલીનું નામ લઉં અને તમને અને મને બંનેને આપણે આ જે ચહેરો દેખાશે તો તે વિરાટ કોહલીનું નામ છે, તે પ્રોપર નાઉન છે. એટલે વિરાટ કોહલી, નરેન્દ્ર મોદી. ત્યારબાદ રાજકોટ. તો રાજકોટ એટલે ચોક્કસ નામ છે. પછી કોઈ એવી વસ્તુ કે જેનું ચોક્કસ નામ હોય તો તે બધું આવશે પ્રોપર નાઉનની અંદર. ત્યારબાદ મિત્રો જોઈએ તો કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ નાઉન એટલે કે જથ્થાવાચક નામ. અને જથ્થાવાચક નામ હંમેશા બહુવચનમાં જ હશે, એક વચનમાં હશે નહીં. જે વસ્તુને તમે ભેગું કરી શકો તે બધું જ કલેક્ટિવ નાઉન તરીકે ઓળખાય છે. પેન્સ, મોબાઈલ્સ, બોક્સ. તો જે વસ્તુને તમે ભેગી કરી શકો તે બધું જ કલેક્ટિવ નાઉન તરીકે ઓળખાય છે. આપણે જોઈએ તો નોન કાઉન્ટ નાઉન. નોન કાઉન્ટ નાઉન એટલે કે એવા નામ કે જેને ગણી ના શકાય, માત્ર તેને માપી શકાય અથવા તો તેનું વજન કરી શકાય અથવા તો તેને ફીલ કરી શકાય તેવા નામો. અને તેવા નાઉનના બે પ્રકાર છે, મટીરીયલ નાઉન અને એબ્સ્ટ્રેક્ટ નાઉન. તેમાંનું પહેલું જોઈએ તો મટીરીયલ નાઉન એટલે કે પદાર્થવાચક નામ. જેમને સ્વરૂપ બદલાવી શકાતું હોય તેમને પદાર્થવાચક નામ તરીકે ઓળખવામાં આવે છે. એમાંનું પહેલું છે વોટર. તો વોટરનું સ્વરૂપ બદલાવી શકાય છે મિત્રો. એક વસ્તુમાંથી બીજી વસ્તુ બનાવી શકાય છે. તો એક વસ્તુમાંથી બીજી વસ્તુ બનાવી શકાતી હોય તો તેને મટીરીયલ નાઉન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ગોલ્ડ, ટી. તો આ બધાનું સ્વરૂપ બદલાવી શકાય, એક વસ્તુમાંથી બીજી વસ્તુ બનાવી શકાય છે. એટલે કે જે વસ્તુને તમે એકમાંથી બીજી બનાવી શકો તેને મટીરીયલ નાઉન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો એબ્સ્ટ્રેક્ટ નાઉન, જેને તમે જોઈ ના શકો, માત્ર ફીલ કરી શકો. જે વસ્તુને તમે ફીલ કરી શકો તેને આપણે અમૂર્ત નામ અથવા ભાવવાચક નાઉન તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે પેટમાં દુખતું હોય મિત્રો તો આપણે કેટલું પેટમાં દુખે છે આપણે જ અનુભવ કરીએ છીએ, તેને આપણે જ ફીલ કરી શકીએ, બીજા કોઈ ફીલ ના કરી શકે. એટલે કે એક. તો એક છે એટલે દુખાવો કોઈ પણ પ્રકારનો હશે તે હંમેશા અમૂર્ત નામોમાં આવશે. ત્યાર પછી કોઈ પણ ગરમ વસ્તુને ટચ કરીએ તો કેટલું ગરમ છે, ટચ કરવાથી આપણે અનુભવ દ્વારા ખબર પડે, ફીલ કરવાથી ખબર પડે. તો હોટ વસ્તુ હશે તે પણ આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં આવશે. કોલ્ડ વસ્તુ હશે તે પણ એક એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં આવશે. ખુશી હશે તો ખુશી પણ એક એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં આવશે. દુઃખ હશે તો દુઃખ પણ એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં આવશે. તાવ હશે તો તાવ પણ એક એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર જ આવશે મિત્રો. તો જે વસ્તુ તમે જોઈ ન શકો અને માત્ર ફીલ કરી શકો તે હંમેશા એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર જ આવે છે.
અને આર્ટિકલ્સ નો ઉપયોગ હંમેશા કોમન નાઉન ની સાથે જ કરવામાં આવશે મિત્રો, બીજા કોઈની પણ સાથે આર્ટિકલ્સ નો ઉપયોગ કરવામાં આવશે નહીં. જો આર્ટિકલ્સ નો ગોલ્ડની કઈ વસ્તુ હોય તો કરવામાં આવે છે, ગોલ્ડની કોઈ વસ્તુ હોય તો આર્ટિકલ્સ નો ઉપયોગ કરવામાં આવે છે. હવે મિત્રો જોઈએ તો સેન્ટેન્સ ની અંદર સબ્જેક્ટ હોય, ઓબ્જેક્ટ, વર્બ હોય અને ઓબ્જેક્ટ હોય છે. આ ત્રણ વસ્તુ હોય છે. જો સબ્જેક્ટ હશે તે નાઉન હશે અથવા પ્રોનાઉન હશે, અને ઓબ્જેક્ટ હશે તે પણ નાઉન હશે અને પ્રોનાઉન હશે. સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને નાઉન અથવા પ્રોનાઉન હોય છે, એટલા માટે આપણે નાઉન શીખવું જરૂર છે. પ્રોનાઉન એટલે કે નામને બદલે વપરાતા સર્વનામને, નામને બદલે વપરાતા સર્વનામને પ્રોનાઉન કહે છે. પ્રોનાઉન નું ગુજરાતી થાય છે સર્વનામ. જેના ઉપર હવે પછી આપણે વિડીયો બનાવવાના છે, તો તમે તે વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને હા મિત્રો, જો તમને આજનો આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ.